નમસ્કાર. આજની વિડીયોમાં આપણે 5 અગત્યના હર્બનો ઉપયોગ કરીને મસાલા દૂધ બનાવીશું, જે રોજ લેવાથી આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. જેમાં આપણે લઈશું તુલસી, ફુદીનો, લીંબુના પાન, લેમન ગ્રાસ અને આદુ. આપણે 200 ml પાણી ગરમ કરવા મૂકીશું, જેમાં લેમન ગ્રાસ, લીંબુના પાન, ફુદીનાના પાન, તુલસીના પાન અને થોડું આદું છીણીને નાખીશું. થોડો ચાનો મસાલો નાખીશું અને જરૂર મુજબ ખાંડ નાખીશું અને 2 મિનિટ માટે એને ઉકાળીશું. જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી નવા અપડેટ્સ તમને મળતા રહે. હવે બધો મસાલો ઉકળી ગયો છે. હવે આપણે એમાં 200 ml દૂધ રેડીશું. જો તમારે દૂધનું પ્રમાણ વધારે રાખવું હોય તો રાખી શકો છો. બે મિનિટ ઉકાળવું. મિત્રો, આ બધા પ્લાન્ટ તમે તમારા ઘરે ઉગાડી શકો એમ છે, અને તુલસી તો બધાના ઘરે હોય જ છે. જો આ બધા હર્બ અવેલેબલ ના હોય તો જેટલા શક્ય હોય તેટલાથી દૂધ બનાવી શકો છો. પછી ગેસ બંધ કરીને ઢાંકીને 10 થી 15 મિનિટ માટે આપણે મૂકી રાખીશું. જો તમારા બાળકોને દૂધમાં પ્રોટીન ના ભાવતું હોય તો આ રેસીપીથી દૂધ બનાવીને એમાં પ્રોટીન નાખશો તો તમારા બાળકોને ભાવશે. અને દૂધ પણ ના પીતા હોય એમને પણ આ રીતથી દૂધ બનાવેલું ભાવશે.